ગુડ મોર્નિંગ ઓલ. સો પ્રીવિયસ લેક્ચરમાં આપણે જોયું હતું સોરી પ્રીવિયસ લેક્ચરમાં આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું હેડવર્ક્સ, બરાબર. સો વોટ ઇઝ અ હેડવર્ક્સ? તો તમને યાદ હશે કે ભાઈ પર્ટિક્યુલર રિવરના અક્રોસ જે બી હાઇડ્રોલિક સ્ટ્રક્ચર કન્સ્ટ્રક્ટ કરવામાં આવે, બરાબર, ફોર ધ રાઇઝિંગ ધ વોટર લેવલ ઇન ધ રિવર એન્ડ ડાયવર્ટેડ ધેટ વોટર ઇનટુ ધ ઓફ ટેકિંગ કેનાલ. તો એના માટે જે હાઇડ્રોલિક સ્ટ્રક્ચર જે આપણે કન્સ્ટ્રક્ટ કરી રહ્યા છીએ, બરાબર, તો એ હાઇડ્રોલિક સ્ટ્રક્ચર ને આપણે કહી શકીએ હેડવર્ક્સ, બરાબર. સો બે ટાઈપના આપણે હેડવર્ક્સ જોયા હતા, ટેમ્પરરી હેડવર્ક્સ અને ટેમ્પરરી ડાયવર્ઝન હેડવર્ક્સ અને પરમનન્ટ ડાયવર્ઝન હેડવર્ક્સ, બરાબર. તો પરમનન્ટ ડાયવર્ઝન હેડવર્ક્સમાં ટોટલી હતા કે વિયર અને બેરેજ, બરાબર. સો વિયરમાં આપણે જોયું હતું કે વિયર એ કાઇન્ડ ઓફ સ્મોલ સ્ટ્રક્ચર છે, બરાબર, કે જે વોટરને પર્ટિક્યુલર રિવરમાં વોટરનું જે લેવલ છે એને રાઇઝ કરે છે, બરાબર, ડાયવર્ટ ધ વોટર ઇનટુ ધ કેનાલ, બરાબર. બરાબર. તો હવે આપણે ચાલુ કરીએ છીએ બેરેજ. ધ ફંક્શન ઓફ અ બેરેજ ઇઝ સિમિલર ટુ ધેટ ઓફ વિયર, બટ ધ હેડિંગ ઓફ અ વોટર ઇઝ અફેક્ટેડ બાય ધ ગેટ્સ અલોન, બરાબર. કે ભાઈ બેરેજનું જે કામ છે, બરાબર, એ સિમિલર ટુ વિયરનું જે રીતનું કામ છે એના સિમિલર બેરેજ એ રીતે વર્ક થાય છે, બરાબર. ધ ફંક્શન ઓફ અ બેરેજ ઇઝ સિમિલર to that of weir, but the heading up of water is affected by the gates alone. No solid construction is put across the river. The crest level in the barrage is kept at a low level during the floods. The gates are raised to clear of the high flood level. When the flood recedes, the gates are lowered and the flow is obstructed, thus rising the water level in the upstream of the barrage. Due to this, there is a less silting and better control over the level. However, barrage is much more costlier than the વિયર, બરાબર. તો વિયરમાં આપણે શું હતું કે એક સોલિડ કન્સ્ટ્રક્શન આપણે કરતા હતા, બરાબર. હા, તો કોઈ જ ટાઈપનું સોલિડ કન્સ્ટ્રક્શન આપણે અહીંયા થતું નથી બેરેજમાં, બરાબર. ધ ક્રેસ્ટ લેવલ ઇન ધ બેરેજ ઇઝ કેપ્ટ એટ અ લો લેવલ, બરાબર. ક્રેસ્ટ લેવલ જે છે, બરાબર, તમને ખબર છે કે વોટ ઇઝ ક્રેસ્ટ લેવલ, બરાબર. સો એ લોઅર રાખવામાં આવે ડ્યુરિંગ ધ ફ્લડ્સ. ધ ગેટ્સ આર રેઝડ ટુ ક્લિયર ઓફ ધ હાઈ ફ્લડ લેવલ. વેન ધ ફ્લડ recedes So during when the flood recedes, the gates are lowered and the flow is obstructed, thus rising the water level to the upstream to the barrage. Due to this, there is a less silting and better control over the over the levels. However, barrages are much more costlier than the weir, બરાબર, કે સિલ્ટિંગનો પ્રોબ્લેમ ના આવે, પણ જે વિયરનું જે કન્સ્ટ્રક્શન છે એ વધારે ચીપર છે, જ્યારે બેરેજનું જે કન્સ્ટ્રક્શન છે એ ઘણું મોંઘું છે ઓર કોસ્ટલીયર છે, બરાબર. સો આ બે ફિગર પરથી તમને એક્ઝેક્ટ ખબર પડશે, બરાબર, કે ભાઈ કઈ રીતનું એમાં ચેન્જીસ હોય છે. લાઈક જે આ સોલિડ કન્સ્ટ્રક્શન આપણે વિયરમાં કરીએ છીએ અને આ રીતનો એક નાનો પર્ટિક્યુલર ગેટ આપેલો હોય કે જેનાથી આપણે એને અપ એન્ડ ડાઉન કરી શકીએ, બરાબર. સો આ જે ડોર રાખવામાં આવે એને શું કે લેવલ અપ ડાઉન કરવા માટે, બરાબર. અને વિયરમાં જે ક્રેસ્ટ લેવલ જે છે, બરાબર, એ ઘણું હાયર વર્ઝન પર રાખવામાં આવે છે, બરાબર છે. સિમિલરલી જે તમારું બેરેજ છે, બરાબર, એનું જે ક્રેસ્ટ લેવલ જે છે, બરાબર, એ ઘણું લોઅર રાખવામાં આવે છે, બરાબર. સો બેરેજમાં આપણે તમે જોયું કે ભાઈ ઓકે. સો આ બંને વચ્ચેનો બેઝિક ડિફરન્સ હોય છે વિયર અને બેરેજનો, બરાબર. સો વિયર અને બેરેજનો ડિફરન્સ જોઈ લઈએ. સો બે બેઝિક ડિફરન્સ છે વિયર અને બેરેજનો, બરાબર. સો ઇટ ઇઝ અ સોલિડ કન્સ્ટ્રક્શન put across the river to raise the water level in the river, right? The solid construction છે, there no solid construction is put across the river. Heading up of water is affected by the gates, બરાબર. વિયર નું લેસ કોસ્ટલી અને બેરેજ નું મોર કોસ્ટલી, બરાબર. No attention is required at the time of the flood, right? At the time of the flood the gates are raised or lowered, બરાબર, કે કોઈ બી વિયરમાં કોઈ જ ટાઈપનું અટેન્શનની રિક્વાયરમેન્ટ હોતી નથી કે ભાઈ ફ્લડના ટાઈમમાં કે ભાઈ તમારે એને અપ ડાઉન કરવું પડશે કે નહીં, બરાબર. પણ જ્યારે બેરેજ છે તો એટ ધ ટાઈમ ઓફ ફ્લડ ધ ગેટ્સ આર રેઝડ ઓર લોવર્ડ,
after long period it becomes ineffective due to silt deposition, બરાબર. કે આપણે ખબર છે કે ભાઈ અહીંયા જે બધી જગ્યા છે તો એ જગ્યાએ શું થાય કે સિલ્ટ ડિપોઝિટ થવાના ચાલુ થઈ જાય, બરાબર. સો અમુક ટાઈમ પછી એ તમારે પ્રોબ્લેમ ઓર ઇનઇફેક્ટિવ થઈ જાય, બરાબર. નો સિલ્ટિંગ પ્રોબ્લેમ અકર્ડ, નો કંટ્રોલ ઓવર ધ વોટર લેવલ, બેટર કંટ્રોલ ઓવર ધ વોટર લેવલ. એટલે સિલ્ટ છે, સોરી વિયર છે, તો એમાં વોટર લેવલ ઉપર કોઈ જ કંટ્રોલ આપણે રાખી શકતા નથી. જ્યારે બેરેજ છે તો એની ઉપર આપણે બેટર કંટ્રોલ ઓવર ધ વોટર levels. There is a large afflux during floods which causes large submergence. બરાબર કે ભાઈ there is a large afflux. Afflux means what? કે ભાઈ તમારું વોટર જે છે, બરાબર, કે એ અહીંયા બધી જગ્યાએ ભરાઈ રહે તો ઘણી બધી વસ્તુઓ શું કહેવાય, there is a large afflux during floods which causes large submergence. બરાબર કે જે વધારે આજુબાજુનો એરિયા છે, બરાબર, એ બધો ઘણો બધો સબમર્જ થઈ જાય. The afflux during floods is small and therefore the submerged area is less. બરાબર. સો બે વચ્ચેનો ડિફરન્સ વિયર અને બેરેજ વચ્ચેનો, બરાબર. Suitable site for the canal headwork. The location of the canal headwork depend on the stages of flow in the river. Most of the large rivers in our country have the following 4 stages. બરાબર. ટોટલ આપણે 4 સ્ટેજ, રોકી સ્ટેજ ઓર હિલી સ્ટેજ, જેને આપણે કહી શકીએ કે ઇનિશિયલ ઓર સ્ટાર્ટિંગ ફેઝ, બોલ્ડર સ્ટેજ, થ્રુ ઓર એલ્યુવિયલ સ્ટેજ અને ડેલ્ટા સ્ટેજ, બરાબર. સો દરેકનું આપણે એક વાર જોઈ લઈએ, રોકી સ્ટેજ ઓર હિલી સ્ટેજ, બરાબર. સો 4 સ્ટેજમાં આપણે એનું શું કહેવાય, રિવરનું આપણું 4 ફેઝમાં આપણે એને 4 સ્ટેજમાં આપણે એને ડિવાઈડ કરી શકીએ, બરાબર. તો ફર્સ્ટ છે તમારો રોકી સ્ટેજ ઓર હિલી સ્ટેજ. The rocky stage or a hilly stage is generally not suitable for the location of a diversion headwork. In this stage, the river is in the hills, the bed slope and the velocities are high. This stage is also known as a mountainous stage. But the rocky stage, the rocky stage or a hilly stage is generally not suitable for the location of a diversion headwork. Diversion headwork માટે આપણે hilly stage છે એ બહુ જ suitable, સહેજ બી suitable નથી. In this stage, the river is in the hills. બરાબર કે આ સ્ટેજમાં જે રિવર છે એ હિલ્સની અંદર જ રહે છે, બરાબર. The bed slope and the velocities are very high. This stage is known as a mountainous stage. બરાબર. તો એના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ આપણે જોઈ લઈએ. Advantage: a sound rocky foundation is usually available at the site. Thus, cost of construction of weir is less. બરાબર કે એક તો બહુ જ મજબૂત ટાઈપના રોકી ફાઉન્ડેશન આપણને મળી રહે આજુબાજુમાં, બરાબર. So the sound rocky foundation is usually available at the site. Thus, cost of the construction of weir is less. બરાબર. સેકન્ડ જે high heads are available for hydroelectric work. બરાબર કે ભાઈ જો તમારે વોટર પાવર જનરેશન વખતનું કરવાનું હોય તો હાઈ હેડ્સ આર અવેલેબલ, બરાબર. કે તમારો જે હેડ્સ છે, બરાબર, એ તમારો જે વેલોસિટીઝ છે વોટર, એ બહુ જ ઘણી બધી હાઈ હોય, બરાબર. તો એના લીધે આપણે હાઇડ્રોઇલેક્ટ્રિક વર્ક ઇઝીલી carry forward કરી શકીએ. So the high heads are available for the hydroelectric work. Due to the high velocity of the flow, there are no chances of the supply channel getting silted. બરાબર કે તમારી જે સપ્લાય ચેનલ જે છે એ ક્યારે બી સિલ્ટેડ થવાના એના કોઈ ચાન્સ નથી રહેતા. Due to the high velocity of the flow, there are no chances of the supply channel getting silted. બરાબર, જે સપ્લાય ચેનલ છે એ સિલ્ટ થવાના કોઈ જ એવા ચાન્સીસ રહેતા નથી, બરાબર. અમુક ડિસએડવાન્ટેજીસ આપણે જોઈ લઈએ. The discharge in the river is low because of the small catchment. બરાબર, તમારો જે ડિસ્ચાર્જ જે આવી રહ્યો છે એ બહુ જ ઓછો હોય, કારણ કે આપણો જે કેચમેન્ટ એરિયા જે છે એ બહુ જ ઓછો હોય એટલે, બરાબર. The land in the hilly area is not suitable for agriculture. બરાબર કે તમારા હિલી એરિયામાં જે લેન્ડ છે અવેલેબલ છે, બરાબર, એ કોઈ એગ્રીકલ્ચર પર્પઝીસ માટે યુઝફુલ નથી રહેતું. The ground has a steep slope and therefore a number of canal falls are required. બરાબર કે ભાઈ આપણો જે ગ્રાઉન્ડ છે એકદમ સ્ટીપ સ્લોપ વાળો છે હોય છે કે જેનાથી જે કેનાલ ફોલ્સ આપણે જે બનાવવા પડે એની બહુ જરૂર હોય. વોટ ઇઝ અ કેનાલ ફોલ? બરાબર કે જ્યારે જે તમારો ગ્રાઉન્ડ છે એકદમ સ્ટીપી ફોર્મેશનમાં હોય, બરાબર. તો એ વખતે શું પ્રોબ્લેમ થાય આપણે કે જ્યારે આપણે કેનાલ ડિઝાઇન કરતા હોઈએ તો એમાં તમારે કેનાલ ફોલ્સ આપવા પડે કે જેથી વોટર ઇઝીલી કેરી ફોરવર્ડ થઈ શકે. The weir constructed in the mountainous stage would be located away from the commanded area of the canal and therefore the ideal length of the canal would be large. બરાબર. The weir constructed in the mountainous stage would be located away from the commanded area of the canal and therefore the ideal length of the canal would be large.
The water in this region does not contain silt and thus devoid of the fertilizing material. બરાબર કે પર્ટિક્યુલર આ ટાઈપના જે છે એમાં કોઈ સિલ્ટ કેરી થતું નથી કે જેથી જે તમારી વોટરની જે ફર્ટિલિટી જે છે એ થોડી રિડ્યુસ થઈ જાય બરાબર. The river is usually very flashy and there is a sudden rise and fall of the water level. બરાબર આપણે સ્ટીપ સ્લોપ હોય બરાબર તો શું થાય કે આપણી જે રિવર છે એ સડન રાઇઝ અને ફોલ આવવાના ચાન્સીસ રહે. The number of cross drainage works on the canal is usually very large. બરાબર કે તમારા જે ક્રોસ ડ્રેનેજ વર્ક જે છે બરાબર કેનાલ ઉપર એ બહુ જ વધારે પડતા આપણે ડિઝાઇન કરવા પડે કે જેથી તમારો કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કોસ્ટ છે એ ઘણો બધો વધી જાય. Second છે boulder stage. From the rocky stage, the river passes on the boulder stage. It is called the sub-mountainous stage. In this stage, the bed and the banks of the rivers are composed of boulders and gravel. The river cross-section is usually well defined and confined between non-submersible banks on either side of the river. બરાબર પર્ટિક્યુલર જે માઉન્ટેનિયસ સ્ટીપ્સ છે તમારું બરાબર. In this stage, the bed and banks of the river are composed of boulders and gravels. The river cross section is usually well defined and confined between non-submersible banks on either side of the river. In this stage, the bed slope and the velocity are less than those in the rocky stage. However, there is a large subsoil flow in this region. બરાબર એના પછી છે એના અમુક એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ આપણે જોઈએ. The length of a weir is generally shorter in older stage. બરાબર આપણી જે weirની જે length છે the length of the weir is generally shorter in the older stage because the banks are high. The cost of river training works is low. બરાબર because the banks are high, the cost of river training work is low. Construction materials such as stone, aggregate, sand, gravels are locally અવેલેબલ કે આપણે જે બી કન્સ્ટ્રક્શન વખતે જેટલા બી મટીરિયલ્સની રિક્વાયરમેન્ટ પડે છે સ્ટોન્સ છે એગ્રીગેટ છે સેન્ડ છે ગ્રેવલ્સ છે એ બધા જ તમારા લોકલી અવેલેબલ મળી રહે આપણને. ફોલ્સ કેન બી યુટિલાઇઝ ફોર ધ હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર જનરેશન. જો મિની માઇનર ફોલ્સ હોય બરાબર તો એને આપણે હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર જનરેશન માટે માં બી યુટિલાઇઝ એને કરી શકીએ છીએ. The silt charge is less and the associated problems of excessive silt are small. બરાબર કે તમારો સિલ્ટ ચાર્જ જે છે બરાબર એ લેસ છે અને જે એક્સેસિવ સિલ્ટ પ્રોબ્લેમ જે છે એ બી આપણે પ્રોબ્લેમ મિનિમાઇઝ કરી શકીએ છીએ બરાબર. એના પછી છે ડિસએડવાન્ટેજ. There is a large loss of stored water due to the subsoil flow at the site of the diversion network. બરાબર કે there is a large loss of stored water due to subsoil flow કે ભાઈ વોટર સ્ટોર કરી રાખો તો આજુબાજુના જે સબસોઇલમાં જે સીપેજ લોસીસ આપણને થાય છે બરાબર એનાથી આપણે જે વોટર જે છે એ બહુ જ વધારે અફેક્ટ થઈ જાય એમાં લોસ વધારે. આઈડિયલ લેન્થ ઓફ કેનાલ ઇઝ મોર. બરાબર કે ભાઈ જે કેનાલની જે લેન્થ આપણે આઈડિયલ લેન્થ આપણે મોડ કરવાની છે એ ઘણી વધારે હોય. મોર ક્રોસ ડ્રેનેજ વર્ક્સ આર રિક્વાયર્ડ. બરાબર કે તમારા જે ક્રોસ ડ્રેનેજ વર્ક્સ છે એ બી વધારે રિક્વાયરમેન્ટ આપણને પડે. ઇન ધ હેડ રીચીસ ઓફ ધ કેનાલ સીપેજ લોસીસ આર હાઈ. બરાબર કે ભાઈ સીપેજ લોસીસ તો બી આપણને વધારે પ્રોબ્લેમ ફેસ કરવા પડે. The demand of irrigation water is low because the land is not fertile. કે ભાઈ પ્રોપર એટલું ફર્ટાઇલ લેન્ડ ના હોય કે જેથી આપણે જે ઇરિગેશન વોટરની જે ડિમાન્ડ છે એ આપણે બહુ વધારે એનું ઇન્ક્રીમેન્ટ થાય બરાબર. નેક્સ્ટ છે થ્રુ ઓર એલિમેન્ટ સ્ટેજ. બરાબર સો એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ઓકે સો સી યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર. થેન્ક યુ.